अग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवं साद्वैतं साद्वैतं परिजन सहितं कृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्ण पादान सहगण ललिता श्रीविशाखान् पिता च नमो विष्णुपादाय कृष्णपृष्ठाय श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी अख्यात विषतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा। श्रीला प्रभुपादनी जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद ने प्रणाम। આજે આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય નંબર 3 જેનું નામ છે કર્મયોગ। આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે કે કર્મ આપણે કેવી રીતે કરવા જોઈએ અને કર્મ આપણને શું કામે અનિવાર્ય છે। આજીવન આપણે કર્મ કરતા રહેવું જોઈએ। તો આ અધ્યાય અર્જુનના એક પ્રશ્નથી શરૂ થાય છે। તો આપણે જેમ અલગ અલગ 18 અધ્યાય છે આપણે, તો જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ ગીતાનું જે જ્ઞાન અર્જુનને પ્રદાન કર્યું હતું ત્યારે એમ નહોતું કીધું કે અત્યારે હું પહેલો અધ્યાય કહીશ, પછી બીજો અધ્યાય કહીશ કે ત્રીજો અધ્યાય કહીશ। આપણે સમજવાના પ્રમાણે આપણે એને વિભાજિત કરેલા છે અલગ અલગ ભાગોમાં। અને અહીંયા જેમ અર્જુનના પેલા પ્રશ્ન દ્વારા શરૂ થાય છે આપણે, તો અર્જુન પેલા પ્રશ્ન પૂછે છે કે અર્જુને કહ્યું, હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા શા માટે પ્રેરી રહ્યા છો? એટલે કે અર્જુન અહીંયા જે પ્રશ્ન કરે છે ત્યારે અર્જુન આપણે જોયેલું હતું કે અર્જુનના 4 પ્રશ્નો હતા। પહેલા અધ્યાયમાં આપણે જાણ્યું, પછી બીજા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણનું નિરાકરણ લાવે છે અને જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ બધું જ્ઞાન આપે છે, આત્મજ્ઞાન આપે છે અને સ્વધર્મનું જ્ઞાન આપે છે, એટલે અર્જુનને ફરીથી પ્રશ્ન ઉભો થાય છે। તો અર્જુનના મનમાં જે કાંઈ પણ પ્રશ્ન ઉભા થાય છે એ ભગવાન શ્રી કૃષ્ણે ડેફિનેટલી કંઈક ને કંઈક એવું કીધેલું છે અથવા એવું જ્ઞાન આપેલું છે કે જે એને ઘણું ક્લિયર નથી થયું અથવા એનું કોઈ ડાઉટ થાય છે ફરીથી, એટલા માટે એ પ્રશ્ન પૂછે છે। તો અર્જુનને આ પ્રશ્ન કેવી રીતે થયો હોઈ શકે? કોણ કહેશે મને આમાં? એવું કયું ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન આપે છે બીજા અધ્યાયમાં જેના દ્વારા અર્જુનને આ પ્રશ્ન ઉભો થઈ શકે? આ પ્રયત્ન કરી શકો છો। હરે કૃષ્ણ। આત્માનું જ્ઞાન આપ્યું, બરોબર, અક્ષય પ્રભુજીએ જવાબ આપ્યો। પણ એવો કોઈ શ્લોકમાં જેમાં ભગવાન શ્રી કૃષ્ણ બુદ્ધિને આપણે સર્વોપરી તરીકે વર્ણવે છે, એવું કોઈ આપણે રેફરન્સ આપી શકો? ડેફિનેટલી આત્માનું જ્ઞાન તો આપ્યું હતું જ, એના સંદર્ભમાં પણ અર્જુનનો પછી બીજા શ્લોકમાં હજી આગળ પ્રશ્ન ઉભો થાય છે। પણ ભગવાન શ્રી કૃષ્ણમાં બુદ્ધિને આપણે સુપિરિયર તરીકે બતાવેલી છે એવું અર્જુનને લાગે છે। એટલા માટે પહેલા શ્લોકમાં આવી રીતે પૂછે છે અર્જુન કે તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો। તો આપણે બીજા અધ્યાયમાં 49 થી લઈને 52માં શ્લોક, અને પર્ટિક્યુલરલી જે 52મો શ્લોક હતો જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જ્યારે બુદ્ધિ રૂપી તારામાં બધું જ્ઞાન આવી જશે ત્યારે
અંધકાર રૂપી જે ઘોર જંગલ છે એને તું પાર કરી જઈશ, અને જે જાણવા જેવું હશે અથવા નહીં જાણવા પણ નહીં ખબર હશે એ બધું તારા માટે કઈ મતલબનું રહેતું નથી. જ્યારે આવી રીતે તારી બુદ્ધિ એ જ્ઞાનમાં સ્થિત થશે ત્યારે. એટલા માટે અર્જુન આ પ્રશ્ન પૂછે છે. બીજા અધ્યાયના 49 થી 52માં શ્લોક. 4 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ અલગ અલગ રીતે બધું વર્ણવે છે અને અંતમાં આપણને 52માં શ્લોકમાં આમ કહે છે ત્યારે. પછી હવે જોઈએ અર્જુનનો હજી એક બીજો પ્રશ્ન બી ઉભો થાય છે સાથે સાથે. તો બીજા શ્લોકમાં એ પૂછે છે આપના દ્વિઅર્થી ઉપદેશોથી, એટલે કે એને ડબલ સાઇડ, એટલે કે બે ચીજો એને સમજાય છે, એમાં કન્ફ્યુઝ થાય છે કે મારી મતિ મૂંઝાઈ ગઈ છે, તેથી કૃપા કરીને મને નિશ્ચયપૂર્વક જણાવો કે એમાંથી મારે માટે હિતાવહ શું છે. તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનના જે 4 પ્રશ્નો હતા એના જવાબમાં 2 જ્ઞાન આપ્યું, એટલે 2 બહુ મહત્વનું જ્ઞાન આપ્યું. હવે એ 2 જ્ઞાન મેળવીને એને એમાં કન્ફ્યુઝન ઉભું થાય છે. ક્યાં 2 જ્ઞાન આપ્યા? તો સૌ પ્રથમ પહેલા આપણને આત્મજ્ઞાન આપ્યું 11 થી 30માં શ્લોક સુધીમાં, અને પછી 38 થી લઈને 53માં શ્લોક સુધીમાં ભગવાન શ્રી કૃષ્ણને સ્વધર્મ અથવા નિયત કર્મ અથવા તો ભગવાને સૂચવેલા માર્ગ ઉપર ચાલવા વિશે જ્ઞાન આપ્યું. એટલા માટે એના મનમાં ડાઉટ થાય છે કે હવે આવા દ્વિઅર્થી શબ્દોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે. જેમ આપણે જોઈ શકીએ છીએ 11 થી 30માં શ્લોકમાં ભગવાને એને આત્મજ્ઞાન આપ્યું અને અહીંયા આપણે સ્વધર્મનું જ્ઞાન આપ્યું. તો એટલે આ બે વચ્ચે હવે અર્જુનને કન્ફ્યુઝન થાય છે, અને અર્જુન આ 2 પ્રશ્ન પૂછે છે એટલા માટે કે અર્જુન હજી બી કંઈક ને કંઈક રસ્તો ગોતતો હતો કે આ યુદ્ધમાંથી આપણે કેવી રીતે છટકી શકીએ અથવા આ યુદ્ધને આપણે કેવી રીતે નિવારી શકીએ. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણને ફરીથી આ 2 પ્રશ્નો બી પૂછે છે. હવે જોઈએ આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જે 2 જ્ઞાન આપ્યું એના સંદર્ભમાં જે અર્જુનનો પ્રશ્ન થયો એના વિશે રૂપે નિરાકરણ રૂપે સંતોષકારક જે જવાબ આપે છે એ આગળ આપણે જોઈએ. તો ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે મનુષ્યને કર્મનો સમૂળ પ્રારંભ ન કરવાથી ન તો કર્મફળથી મુક્તિ પ્રાપ્ત થાય છે. એટલે કે આપણે અહીંયા 2 સિચ્યુએશનને આપણે કન્સિડર કરીએ, જે પ્રમાણે આ ભગવાન આ શ્લોકમાં આપણને સમજાવે છે. અહીંયા પહેલી સિચ્યુએશનમાં આપણને કહે છે કર્મનો સમૂળ પ્રારંભ નહીં કરે, એટલે કે માની લો આપણે કર્મ શરૂઆત જ નહીં કરવાનું. કોઈ ચીજ આપણે શરૂઆત કરીએ તો એમાં જઈને આપણને કોઈ પ્રોબ્લેમ આવે, ડિફિકલ્ટીઝ આવે, અથવા આપણે કામ અધ્યાયથી છોડવું પડે અથવા કઈ બીજી રીતે કામ કરવું પડે તો ને. પણ જો કામ જ આપણે શરૂઆત ન કરીએ તો એના માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કર્મફળથી મુક્તિ પ્રાપ્ત થાય ના થાય. એટલે કે આને આપણે પ્રેક્ટિકલી રીતે સમજીએ. માની લો અર્જુન ત્યારે વિચારતો હતો કે ચાલો હવે હું યુદ્ધને ટાળી દઉં. ભગવાન શ્રી કૃષ્ણ તો બુદ્ધિને આપણને સર્વોપરી બતાવી છે, તો એ રીતે હું બુદ્ધિ યોગમાં સ્થિર થાઉં અને જંગલમાં જઈને ભગવાનનું નામ લેવા માંડું અને ભગવાનની ભક્તિમાં પરોવાઈ જાઉં. જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ 49 થી લઈને 52માં શ્લોકમાં જે પ્રમાણે વર્ણવે છે એ રીતે. તો અર્જુન શું ત્યાં જઈને માની લો એ પ્રમાણે એકાંત સ્થળે તો વયો ગયો, ત્યારે બધા સ્થળો ઉપલબ્ધ હતા, ત્યાં જઈને પણ એ શાંતિથી ભગવાનનું નામ લઈ શકવાનો હતો, ભગવાનની તપસ્યા કરી શકવાનો હતો શું? એના મનમાં તો કંઈક ને કંઈક બધા વિચારો આવવાના જ છે કે ત્યાં શું થયું હશે, યુદ્ધ થયું હશે કે નહીં થયું હશે, દુર્યોધને શું કર્યું હશે, મારા ભાઈઓ એનો પ્રતિકાર કેવી રીતે સંભાળ્યો હશે, કર્ણ જો યુદ્ધમાં આવ્યો હશે તો એનું સામે કેવી રીતે યુદ્ધ લડ્યો હશે. આ બધા કેટલાય અગણિત પ્રશ્નો એના મનમાં આવવાના છે. એટલે કે માની લો યુદ્ધ તો થવાનું જ હતું પણ એના ફળમાંથી પણ એને આવી રીતે મુક્તિ મળી શકે? કંઈક ને કંઈક એના મનમાં વિચાર આવત જ આપણે. એટલે કે કર્મફળથી મુક્તિ પ્રાપ્ત થતી નથી જો કર્મને નો આરંભે તો બી. અને હવે બીજી સિચ્યુએશન ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અને ન તો કર્મ ત્યાગથી તેને પૂર્ણતા સિદ્ધ થાય છે. એટલે કે માની લો અર્જુને સંપૂર્ણ રીતે કર્મ ત્યાગ કરી દીધો ત્યાં અને યુદ્ધ નો લડ્યો, તો શું એની જે સિદ્ધિ હતી, એ જે આટલો મહારથી કહેવાતો હતો અને મોટો ક્ષત્રિય કહેવાતો હતો અને આટલી બધી એને મોટી મોટી સિદ્ધિઓ પ્રાપ્તિ કરેલી હતી, એ શું પુરવાર થાત? કારણ કે એ જે મોકો હતો એ બધી ચીજોને પુરવાર કરવાનો એના માટે, અને એ ચીજ જો એ જગ્યાએ ત્યાંથી છોડીને ભાગીને વયો જાય તો એની સિદ્ધિ પુરવાર થાય? બધા તો ગમે તેમ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રમાણે અર્જુનને સમજાવે છે કે ભાઈ તારો જે પ્રશ્ન છે કે ભાઈ મને કોઈ જાતનો આનંદ નથી ને, તો ત્યારે જ કહે છે કે તારા દુશ્મનો એવા કટુ વચન બધા વાપરશે કે જેની તારે કોઈ સીમા નથી અને તારા માટે એ મૃત્યુ કરતા પણ વધારે ખરાબ હશે. તો ડેફિનેટલી અર્જુનની જે સિદ્ધિ હતી, એની જે પોતે આટલો મોટો મહારથી કહેવાતો હતો, એ પણ એની પૂર્ણતા સિદ્ધ નો થાય, એટલે કે પુરવાર નો થાય જો એ આવી રીતે કર્મનો ત્યાગ કરે તો. હવે આના ફળ સ્વરૂપે શું? એટલે કે કર્મ તો કરવું જ પડે. પછી હજી ભગવાન શ્રી કૃષ્ણ આગળ સમજાવે છે કે ઘણા લોકો માની લો આવી રીતે કર્મેન્દ્રિયોને દબાવી દે. એટલે કે 6થા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે, એટલે કે એને દબાવી દે છે, પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરતો રહે છે
આના સંદર્ભમાં એક દાખલો લઈએ કે માની લો કોઈને કોઈ ચીજનું વ્યસન હોય આપણે, હવે આમ કે ભાઈ ચાલો હવે તો હું આ રીતે બધું જ્ઞાન મેળવેલું છે, હવે આ ચીજ હું છોડી દઈશ. એને ઉપરથી તો છલ્લી છોડી દીધી બરાબર છે, પણ હજી મનમાંથી એના બધા વિષયો ગયા છે. એ જ્યારે પણ એની સામે એની પસાર થાય કે એ ચીજ એની સામે આવે, કોઈ આગ્રહ કરીને કે તમારે આમ લેવું જ જોઈએ, કરવું જ જોઈએ, તો એના મનમાં તો હજી બધા એ વિષયો ચાલતા જ હોય છે. ચાલ ને હવે એના વાત કેવી રીતે ટાળું, આ વખતે તો લઈ લો, આમાં કઈ વાંધો નહીં, આવી રીતે આમ. એટલે કે આવી રીતે જે કરતા હોય ખાલી, તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે નિસંદેહ પોતાને છેતરે છે અને ઢોંગી કહેવાય છે. એટલે કે આવી ટાઈપનો એ ઢોંગી કહેવાય છે. આના પિક્ચરમાં પણ આપણને ઘણું બધું આ ચીજો આમાં ક્લિયર થઈ જાય છે. એક સાધુ બાબા છે, આપણે સફેદ વાળ થઈ ગયા છે, ભગવા કપડો વસ્ત્ર ધારણ કરી લીધેલા છે, માળા પહેરી લીધી છે, હાથમાં કમંડળ લઈ લીધું છે. તો શું આટલું આ કરવાથી સાધુ થઈ જવાનો છે? સાથે સાથે એની બીજી પ્રક્રિયાઓ બી શું છે? હાથમાં કંઈક એવી ચીજ બીજી બી છે કે જેનું વ્યસનની એની આદત છે, અને પર્ટિક્યુલરલી મોબાઈલ લઈને બી કન્ટિન્યુઅસલી આવી રીતે ભૌતિક દુનિયાના વિષયોનું એ પ્રમાણે સેવન કરતો હોય. એટલે કે આ રીતે શું છે, ખાલી ઢોંગ કરવાથી આપણે નથી થતું, સાચી રીતે આપણે કર્મ કરવું જોઈએ. હવે હજી ભગવાન શ્રી કૃષ્ણ એની બીજી બાજુ સમજાવે છે કે એક બાજુ તો માની લો જેને આવી રીતે હોય કે ખાલી કર્મેન્દ્રિયો દબાવી અને ખોટો દેખાડા કરતા હોય, પણ ડેફિનેટલી સિક્કાની બીજી બાજુ બી તો હોય. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 7મા શ્લોકમાં કહે છે, પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય, એટલે કે એની સાચી નિષ્ઠા છે, શ્રદ્ધા છે, આસ્થા છે, કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરે છે, એટલે કે મનમાંથી જ એના વિષયો બધા વયા ગયા છે. આજે કોઈ બી ચીજનો એને નશો કરવાની એવી હેબિટ હોય અને એને ધારી લીધું કે મારે હવે છોડવું છે, તો એને એટલી સરસ રીતે મનમાંથી જ બધું હટાવી દીધું છે કે ગમે તે સંજોગો હોય, ગમે તે પરિસ્થિતિ હોય, કે ગમે તેવો આગ્રહ હોય, એની સામે એ ચીજ તમે લાવીને રાખો, એને કઈ થાય જ નહીં. એને મનમાં બી કોઈ અસર ન થાય. એને સામે રાખીને તમે બધા વયા જાઓ અને એકલો બી હોય તો એને અડે બી નહીં, કારણ કે એના મનમાંથી જ બધી ચીજો ખરી ગઈ છે. એટલે એવી રીતે એને પોતે નિયંત્રિત કરેલી છે. કારણ કે મનમાંથી જો હટી ગયું હોય તો પછી બાકી બધી આપણી કર્મેન્દ્રિયો છે ને નિરર્થક થઈ જાય, આપણને કઈ કામમાં લાગે જ નહીં. પણ જ્યાં સુધી મનમાંથી ન હટ્યું હોય ત્યાં સુધી આપણે કર્મેન્દ્રિયો આપણને છેતરવાની જ છે આપણને. એટલે કે આવી રીતે કોઈ જો નિષ્ઠાવાન મનુષ્ય હોય અને મન દ્વારા નિયંત્રિત કરે, પ્રયત્ન કરે અને અનાસક્ત થઈને કર્મયોગ, એટલે કે પછી જે એને કર્મ કરવાના છે એમાં કર્મમાં શું છે, અનાસક્ત, એટલે કે એ કર્મ એને કરવાનું છે એટલે કરવાનું છે, એઝ અ મેટર ઓફ ડ્યુટી એ કરે છે બસ. એના ફળની કે એની કોઈ આશા નથી. એને કહેવાય કૃષ્ણભાઈ ભાવના કર્મનો આરંભ કરે છે તો તે ઘણો ચડિયાતો છે. એટલે કે અહીંયા આપણને એકદમ સરસ રીતે ક્લિયર થાય છે કે આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ એ કર્મ જો આપણે સકામ કર્મ કરતા હોઈએ અથવા તો ફળની આશા રાખીને કરતા હોઈએ તો ડેફિનેટલી એ આપણને ભૌતિક દુનિયામાં બાંધે છે. પણ જો એ કર્મને આપણે કૃષ્ણભાઈ ભાવના યુક્ત થઈને કરીએ તો એ આપણે સારી રીતે કર્મ પાર પેડા કહેવાય. હવે આ જ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા શ્લોકમાં પછી આપણને સરસ રીતે ક્લિયર કરે છે. પેલા આપણને 8મા શ્લોકમાં કહે છે કે કર્મ તો આપણે આજીવન કરવું જ પડશે. એટલે કે તું તારું નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધુ સારું છે. કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો નથી. આપણે જોઈએ છીએ કે આપણને આજે શરીર મળેલું છે, જે દેહ મળેલો છે, એને ચલાવવા માટે, એના નિર્વાહ કરવા માટે અથવા તો એનાથી આપણને કામ લેવા માટે પણ છે ને આપણે કામ કરવું પડે છે. જેમ કે આપણું શરીર જે છે, આપણે શ્વાસ લઈએ છીએ, એ પણ તો એક ટાઈપની ક્રિયા છે. શ્વાસ લઈએ છીએ તો જ આપણું શરીર ચાલે છે. આપણે સૂવું પડે છે, આપણે અલગ અલગ મળત્યાગ ને બધું કરવું પડે છે, આપણે થોડોક આરામ કરવો પડે છે. આવી રીતે જે બધા જે બેઝિક નેસેસિટીઝ જે આપણી જે શરીરની છે, એટલે એ પણ એક ટાઈપનું કર્મ છે. આપણે તો જ આપણું આ શરીર છે એ ચાલે છે, નહીં તો એ શરીર પણ બંધ થઈ જાય, આપણે એ મશીન પણ આપણે ચાલે નહીં. એટલે કે પોતાના દેહનો નિર્વાહ માટે પણ આપણે કર્મ તો કરવું જ પડે છે. આપણે ખાવું પડે છે, પાણી પીવું પડે છે, એવી રીતે બધું આપણે બેઝિક જે નેસેસિટી છે આપણે કરવી જ પડે છે, અને એ આપણે આજીવન કરતું રહેવું પડે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 9મા શ્લોકમાં આપણને ક્લિયર કરે છે કે કેવી રીતે આપણા કર્મ બંધન યુક્ત અને કેવી રીતે આપણે બંધન કર્તામાંથી છૂટમુક્ત થવું હોય તો આપણે કેવા ભાવથી કર્મ કરવા જોઈએ. તો 9મા શ્લોકમાં કહે છે, વિષ્ણુ પ્રીત્યર્થી યજ્ઞ તરીકે કર્મ કરવું જોઈએ. એટલે કે શું, આપણે જે કાંઈ પણ કર્મ કરતા હોઈએ એ આપણે ભગવાનને અર્પિત કરવાના ભાવથી અથવા તો સમર્પિત કરવાના ભાવથી અથવા તો એ ભગવાન માટે કરીએ છીએ, ભગવાન થકી કરીએ છીએ એવા ભાવથી આપણે કરવાનું છે. અન્યથા આ ભૌતિક જગતમાં કર્મના બંધન ઉત્પન્ન થાય છે.
ખાલી જો આપણે ફળ મેળવવાની ઈચ્છાથી આપણે કર્મ કરીએ તો એ આપણને ભૌતિક દુનિયામાં બાંધનારા કર્મ થઈ જાય છે. તેથી હે કુંતી પુત્ર, તું તેમની વિષ્ણુની પ્રસન્નતા અર્થે નિયત કર્મ કર. એ રીતે તું સદા અનાસક્ત અને બંધનમાંથી મુક્ત રહીશ. એટલે કે જે બધી કર્મમાં જો આપણે ભગવાન શ્રી કૃષ્ણને આપણે એડ કરી દઈએ, જોડી દઈએ અથવા તેને સાથે લઈને ચાલીએ તો એ આપણા કર્મ બંધન કરતા નથી થતા, પરંતુ આપણને મુક્તિ કરતા કર્મ થઈ જાય છે. હવે આવી રીતે જયારે આપણે કર્મ કરીએ છીએ અથવા તો વિષ્ણુ પ્રીત્યર્થે આપણે કર્મ કરીએ છીએ ત્યારે એના રિટર્નમાં આપણને શું મળે છે એ પણ પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 11મા શ્લોકમાં. એટલે કે યજ્ઞો દ્વારા પ્રસન્ન થઈને આપણે જે કાંઈ પણ કર્મ કરીએ દેવી દેવતાઓને અર્પિત અથવા સમર્પિત ભાવનાથી કરીએ અથવા એમને સાથે લઈને કરીએ તો એ લોકો પણ પ્રસન્ન થાય છે. દેવો તમને પણ પ્રસન્ન કરશે. એટલે એ લોકો પણ આપણને રિટર્ન ગિફ્ટ આપે છે અને એ રીતે માનવો તથા દેવો વચ્ચેના સહકારનો સૌનો અભ્યુદય થશે. હવે એ લોકો આપણને રિટર્ન ગિફ્ટ કેવી રીતે આપે છે દેવી દેવતાઓ, તો એ પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગળમાં 12મા શ્લોકમાં સમજાવે છે કે જે જીવનની વિવિધ જરૂરિયાતોની પૂર્તિ કરનારા વિભિન્ન દેવો. આપણે જોઈએ છીએ કે બધા અલગ અલગ દેવી દેવતાઓ પાસે અલગ અલગ શક્તિઓ અને પાવર છે અને એ રીતે બધી આપણી અલગ અલગ જરૂરિયાતો એ લોકો પૂરી કરે છે. યજ્ઞ સંપન્ન કરવાથી પ્રસન્ન થઈને તમારી બધી જરૂરિયાતોની પૂર્તિ કરશે. પરંતુ જે મનુષ્ય પ્રાપ્ત ઉપહારો દેવોને અર્પણ કર્યા વગર ભોગવશે તે નક્કી ચોર જ છે. આપણે જોઈએ છીએ કે આપણને સૂર્ય ભગવાનથી આપણને સૂર્યનારાયણથી આપણને પ્રકાશ મળે છે, તાપ મળે છે, ઇન્દ્રદેવ દ્વારા આપણને વર્ષા મળે છે, પવનદેવ દ્વારા આપણને વાયુ મળે છે જે આપણે ઓક્સિજન લઈએ છીએ, પછી આપણને લક્ષ્મીજી દ્વારા આપણને દ્રવ્ય મળે છે, સરસ્વતી દેવી દ્વારા આપણને વિદ્યા મળે છે. એટલે આ શું છે, બધા અલગ અલગ દેવી દેવતાઓ ભગવાન શ્રી કૃષ્ણે નિયુક્ત કરેલા છે અલગ અલગ શક્તિઓ દ્વારા. અને એ દેવી દેવતાને જયારે આપણે પ્રસન્ન કરવા માટે આપણે યજ્ઞોને બધું કરીએ છીએ ત્યારે રિટર્ન ગિફ્ટ તરીકે એ લોકો દેવી દેવતાઓ આપણા ઉપર પ્રસન્ન થઈને આપણને જે કાંઈ પણ જીવન જરૂરિયાતી બધી જે ચીજ વસ્તુઓ છે એ બધું આપણને પૂરું પાડે છે. જેમ કે ચંદ્ર થકી આપણને રાત્રિ અથવા અંધારું અને છાંયો મળે છે. આ બધી ચીજો આપણને જીવન જરૂરિયાતની જે છે એ બધી આપણને દેવો તરફથી આપણને ઉપહાર તરીકે મળેલી છે, એટલે કે આપણને ગિફ્ટ તરીકે મળેલી છે. પણ આમાં ભગવાન શ્રી કૃષ્ણ પછી એડ શું કરે છે, એટલે કે જે મનુષ્ય પ્રાપ્ત ઉપહારોને, એટલે કે જે આપણને ઓટોમેટિકલી કુદરત પાસેથી આ બધી જે ગિફ્ટો મળેલી છે, ઉપહારો મળેલા છે અને એને આપણને અર્પણ ભગવાનને કઈ અર્પણ કર્યા વગર આપણે ભોગવીએ છીએ તો નક્કી ચોર જ છે. તો આ ચીજ સમજવા માટે આપણે દાખલો લઈએ. જેમ કે માની લો એક ઓપન હાઉસ છે આપણે. હવે એમાં શું છે, ફ્રી એન્ટ્રી છે, ફ્રી એક્ઝિટ છે. અને એકવાર એન્ટ્રી થાવ પછી તમારે જેટલા દિવસ જે કરવું હોય તમે બધું ત્યાં કરી શકો. તમને ત્યાં બધી ત્યાં ખાવા પીવાની સગવડ છે, રહેવા કરવાની સગવડ છે, સુવાની સગવડ છે, મળ ત્યાગ કરવાની સગવડ છે, જે તમારે બધું ઇવન એન્ટરટેનમેન્ટની બધી સગવડો ત્યાં બધી ઉપલબ્ધ છે. અને એ બધી સગવડો તમારે વિના મૂલ્યે તમે આરામથી ભોગવી શકો છો. હવે માની લો કોઈ મનુષ્ય આવી રીતે એ ઓપન હાઉસમાં એન્ટર થયો અને વર્ષ, 2 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ કે માની લો 50, 60, 70 વર્ષ સુધીમાં બધું ભોગવે રાખ્યું એને ખાલી પોતાના મતલબથી જ અને પોતાના સ્વાર્થ માટે જ અથવા પોતાની ઇન્દ્રિય તૃપ્તિ અને પોતાના શરીર સુખ માટે. અને હવે એની ઈચ્છા થઈ કે ચાલો હવે બહાર નીકળી જઈએ, બહુ થઈ ગયું. હવે જયારે બહાર નીકળે ત્યારે માની લો એ એક્ઝિટ ગેટ ઉપર એક માની લો પેટી રાખવામાં આવેલી હોય કે જેમાં તમે કાંઈ પણ પોતાનું યોગદાન આપી શકો. હવે કાંઈ પણ આપ્યા વગર એમને પોતે બહાર નીકળી ગયા. તો ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, તે નક્કી ચોર જ છે. એટલે કે અહીંયા આવીને એને બધું ભોગવ્યું. હવે જયારે આવી બધી સગવડો ત્યાં ઉપલબ્ધ હોય, ભલે પોતે એ પેટીમાં કઈ ન નાખી શકતો હોય, પણ જે આટલી બધી સગવડો ત્યાં મળતી હોય આપણને, તો ત્યાં સેવાની પણ તો જરૂર પડે ને. ખાવાનું બનાવવાની જરૂર પડે, બધાને પીરસવાની જરૂર પડે, બધાના પાતળ ઉપાડવાની જરૂર પડે, એને ધોવાની જરૂર પડે, બાકી બધું ચીજ આપણે સાફની અથવા ક્લિનિંગ ને એ બધું જરૂર પડે. માની લો એ કાંઈ એમાં પેટીમાં નથી નાખી શકતો તો પોતાની શારીરિક સેવા તો આપી શકે છે. પણ જો કોઈ માણસ આવી રીતે ખાલી પોતાના શરીર સુખ અને ઇન્દ્રિય સુખ માટે જ બધું પોતાનું કર્મ કરે અને પોતે ભોગવે ખાલી, અને કાંઈ પણ આપ્યા વગર અને કાંઈ સેવા આપ્યા વગર જો એમાંથી નીકળી જાય તો એ નક્કી ચોર જ છે. એટલા જ માટે કહે છે કે જે મનુષ્ય પ્રાપ્ત ઉપહારો દેવોને અર્પણ કર્યા વગર, એટલે કે એમના માટે કાંઈ પણ કર્યા વગર આ બધું ભોગવીને જો નીકળી જાય તો એ નક્કી ચોર જ છે. હવે હજી આગળ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 13મા શ્લોકમાં કહે છે આપણને કે જે લોકોને આ બધું જ્ઞાન હોય છે, હવે એ લોકો શું કરે છે એ આપણને વર્ણવે છે. એટલે 13મા શ્લોકમાં કહે છે ભગવાનના ભક્તો,
એટલે કે જેને આ બધું જ્ઞાન છે અને જે ભગવાનના ભક્તો છે સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે. કારણ કે કેવી રીતે? તો કે તેઓ યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન જ પ્રસાદ લે છે. અન્ય લોકો જેઓ પોતાના જ ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે તેઓ નક્કી પાપ જ ખાય છે. એટલે કે પહેલા તો કહી દીધું કે આવી રીતે ચોર છે અને જે ખાલી પોતાના શરીર સુખ અને ઇન્દ્રિય સુખ માટે કામકાજ કરતા હોય, પૈસા મળે એ પૈસામાંથી પોતાનું બધું ચલાવતા હોય તો એના માટે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તેઓ નક્કી પાપ જ ખાય છે. કાંઈ પણ ભગવાનને અર્પણ કર્યા વગર જો આવી રીતે કરતા હોય તો. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ખાવાથી શું કામે શરૂઆત કરે છે તો એ પછી આપણે જોઈએ. તો ભગવાન શ્રી કૃષ્ણ પછી 14મા શ્લોકમાં કહે છે બધા દેહધારીઓ પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે. એટલે કે ખાવું આપણને બહુ જરૂરી છે. આ શરીરને ચલાવવા માટે પણ આપણે ખોરાક તો લેવો જ જોઈએ. અને એ જે છે અન્ન ક્યાંથી આવે છે તો કે વરસાદથી ઉત્પન્ન થાય છે. અને વરસાદ યજ્ઞ કરવાથી વરસે છે. અને યજ્ઞ જે છે એ નિયમિત કર્મો કરવાથી થાય છે. એટલે કે આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક આખી ઇકોસિસ્ટમ સમજાવે છે કે જે ચીજ આપણે ખાઈએ છીએ એ ખાવાની ક્યાંથી ઉદ્ભવે છે તો કે વરસાદથી. વરસાદ ક્યાંથી થાય તો કે ભગવાન ઇન્દ્રની કૃપાથી. ભગવાન ઇન્દ્ર ક્યારે પ્રસન્ન થાય અને આપણા ઉપર કૃપા કરે? જ્યારે આપણે એના માટે નિયત યજ્ઞ કરેલો હોય ત્યારે. હવે આ જે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે આપણે એને એક પિક્ટોરિયલ રિપ્રેઝન્ટેશન દ્વારા બી સમજી લઈએ. અને આપણે બે રીતે સમજશું. પહેલા તો ભગવાન શ્રી કૃષ્ણ જે આપણને સમજાવે છે એ રીતે આપણે સમજી લઈશું. પછી આજની તારીખમાં એ જે ભગવાન શ્રી કૃષ્ણ કીધેલું છે એ આપણી પ્રેક્ટિકલ લાઈફમાં કેવી રીતે આપણે સંદર્ભ છે અથવા તો કનેક્ટેડ છે એ પણ આપણે સમજશું. તો પહેલા આપણે જે ભગવાન શ્રી કૃષ્ણ કીધું એ પ્રમાણે સમજીએ. ભગવાન શ્રી કૃષ્ણ જ બધા આપણા વેદોને બધાનું સંકલન કરેલું છે. અને વેદોમાં શું છે અલગ અલગ આપણે ગુણો અને પ્રમાણે અલગ અલગ કાર્યો બધાને નિશ્ચિત કરેલા છે. જેમ કે માની લો અહીંયા એક ખેડૂતનો આપણે ફોટો છે તો એ માની લો પોતાના જમીન ઉપર ખેતીને બધું કરે છે. હવે ખેતીને બધું કરે એટલે કે જે એને બીજ વાવવાના હોય, જમીન ખેડવાની હોય એ બધું કરે. એટલે કે પોતાનું આખું નિયત કર્મ જે કરવાનું છે એ પોતે નિયત કર્મ કરે છે. એ નિયત કર્મ કરી હવે એનું બધું થઈ ગયું પછી શું કરે છે? એ યજ્ઞ કરે છે. અહીંયા આપ જોઈ શકો છો કે અગ્નિ પ્રગટાવીને આવી રીતે યજ્ઞ કરે છે. અને આ જે બધા દેવી દેવતાઓ જે છે જ્યારે ભગવાન માટે આવી રીતે યજ્ઞ કરીએ ત્યારે બધા દેવી દેવતાઓ ખુશ થાય છે અથવા પ્રસન્ન થાય છે અને આપણને રિટર્ન ગિફ્ટ આપે છે. અને એ કેવી રીતે આપે છે તો કે હવે વરસાદની કૃપા થાય છે. હવે આવી રીતે જ્યારે વરસાદ થાય છે ત્યારે એણે જે ખેતીને બધું કરેલું હતું એમાં પછી હવે ધાન પાકે છે. અને સરસ મજાનું ધાન પાકે છે. અને એ પછી ધાન એકઠું કરી અને પછી એમાંથી અલગ અલગ આપણે વાનગીઓ બનાવીએ છીએ. અલગ અલગ વાનગીઓ બનાવીએ છીએ અને એ પણ પહેલા આપણે ભગવાનને અર્પિત કરીએ છીએ. અને એમાંથી પછી આપણે પ્રસાદ રૂપે આપણે ગ્રહણ કરીએ છીએ. જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ બધા આગલા શ્લોકોમાં ને બધામાં સમજાવ્યું એ પ્રમાણે કે ભગવાનના ભક્તો પ્રસાદ જ ગ્રહણ કરે છે. એટલે કે એ પ્રસાદ બી પોતે પોતાની મહેનત કરેલું કર્મ જે છે એમાંથી જે ફળ મળે છે પેલા ભગવાનને અર્પિત કરે છે. અને પોતે જે નિયત કર્મ કરે છે એમાં પણ પેલા પોતે યજ્ઞ કરે છે. એટલે કે આવી રીતે બધી ચીજો એ લોકો ભગવાનને સમર્પિત કરી અર્પિત કરીને પોતે ખાય છે અથવા તો પોતાની જીવન જરૂરિયાતો ને બધી પૂરી કરે છે. હવે આ તો આપણે જે પ્રમાણે ભગવાને સમજાવ્યું એ સમજ્યા. હવે આજની તારીખમાં પ્રેક્ટિકલ લાઈફમાં આપણને આ કેવી રીતે એપ્લાય થાય કે આપણે જે કર્મ કરીએ છીએ એ કર્મ આપણને આના સાથે કેવી રીતે આપણે જોડી શકીએ? તો સૌ પ્રથમ તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ બધા આપણે વેદોને બધાનું આપણે સંકલન કરેલું છે. એમાં તો કોઈ ડાઉટ નથી. એમાં કઈ આપણે ચેન્જ કરી શકવાના બી નથી. પણ હવે આજની તારીખમાં શું છે એવા ઘણા બધા ઓક્યુપેશન્સ આવી ગયા છે. એટલે કે શું છે કોઈક ને કોઈક અલગ અલગ નોકરીઓમાં કરતા હોય, કોઈ અલગ અલગ પ્રોફેશનમાં લાગી જાય, કોઈ અલગ અલગ બિઝનેસ કરતા હોય. એટલે કે એ રીતે જેમ અહીંયા માણસ જે છે ખેતી કરે છે એવી રીતે પણ દરેકે દરેક મનુષ્ય આજની તારીખમાં પોતાના અલગ અલગ કામ ધંધા નોકરી વ્યવસાય બધામાં જોડાયેલા હોય છે. અને એવી રીતે જોડાયા પછી એ પણ ભગવાનને સ્તુતિ કરે છે, ભગવાનની પ્રાર્થના કરે છે અથવા ભગવાનની ભક્તિ કરે છે. અને એવી રીતે જ્યારે ભગવાનની ભક્તિ દ્વારા ખુશ થાય છે ત્યારે એમને પણ શું મળે છે? ભગવાનની કૃપારૂપી. એટલે કે પોતે જે નોકરી કરતા હોય એમાં એને સેલેરી મળે, ધંધો કરતા હોય તેમાં પ્રોફિટ થાય. એટલે કે આવી રીતે એને દ્રવ્ય મળે છે અથવા તો પૈસા મળે છે. અને એ જે પૈસા મળે છે એમાંથી શું પોતાની જે કાંઈ પણ જીવન જરૂરિયાતોની બધી જે ચીજ વસ્તુ હોય એ પોતે ભેગી કરે છે અથવા તો લાવે છે. અને એમાંથી પણ શું પેલા ભગવાનને આપણે
પ્રસાદ બનાવીને આપણે ભગવાનને ધરવાનું છે, ભોગ ધરવાનો છે. આપણે જેમ કે એક એક્ઝામ્પલ લઈએ, તમે કહેશો આ તો ખાલી ખાવાની ચીજ થઈ, તો હવે જેમ કે આપણે જીવન જરૂર પૈસા મળતા હોય એમાંથી આપણે જીવન જરૂરિયાત માટે કપડાં ને બધું લાવીએ, તો આપણે જે કપડાં લાવીએ તો આપણા ઘરમાં જે ભગવાન હોય એ ભગવાન માટે પણ આપણે વાઘા લાવ્યા, ભગવાન માટે પણ આપણે શૃંગાર લાવ્યા, ભગવાન માટે પણ આપણે વસ્ત્રો લાવ્યા. પેલા એ વિચારવાનું, પછી આપણા માટે લાવવાના. આ તો એ ખાવાનું પણ થયું, કપડાનું પણ એવી થયું. હવે માની લો આપણે ઘરનું બી લઈએ, આપણે માની લો આપણે 2 બેડરૂમ 3 બેડરૂમ આપણે ઘર બનાવવા હોઈએ, તો આપણે એ ઘરની અંદર ભગવાન માટેનો એક રૂમ બનાવ્યો, ભગવાન માટેનું એક સ્થાન બનાવ્યું, ભગવાન માટેનું એક મંદિર બનાવ્યું. આ બધી ચીજ આપણે એવી રીતે દરેકે દરેક ચીજમાં છે ને આપણે કૃષ્ણ ભગવાનને જોડવાના છે, આપણે એને સાથે લઈને ચાલવાના છે અને એવો ભાવથી આપણે લાવવાનું છે. તો આપણા દરેકે દરેક કર્મો જે આપણે કરીએ છીએ એ આપણને બંધન કરતા ન થાય, પણ આપણને મુક્તિ કરતા કર્મ થઈ જાય. એટલે કે તમે ગમે તે ચીજ લો, આજે જેમ કે આપણે માની લો ગાડી લીધી આપણે, તો એ ગાડીમાં પેલા આપણે ભગવાનને આપણા બેસાડ્યા, ભગવાનને સાથે લઈને આપણે મંદિરે ગયા, આપણે કે ચાલો હવે ભગવાન તમારા થકી મને ગાડી આવી છે, ચાલો હું તમારા માટે મંદિરે આવ્યો છું, પેલા તમારા માટે હું આ ઉપહાર લઈ આવ્યો છું અને આપણે તમે સ્વીકારો ને એવી રીતે. એટલે કે દરેકે દરેક ચીજમાં છે ને આપણે એક કામ લગાડવાનું છે, ભગવાન શ્રી કૃષ્ણને સાથે લાવવાના છે, તો જ આપણા મુક્તિ કરતા કર્મ બની શકે, નહીં કે બંધન કરતા. એટલે કે આ ચીજોને આપણે પ્રેક્ટિકલી આજની તારીખમાં બી આપણે કેવી રીતે એપ્લાય થાય છે એ ચીજ આપણે સમજ્યા. જે પ્રમાણે ભગવાન આપણને કૃષ્ણભાઈ ભાવના યુક્ત થઈને કર્મ કરવાનું કહે છે એ પ્રમાણે. હવે આજની તારીખમાં યજ્ઞ કેવી રીતે કરવો એ આપણા મનમાં ડેફિનેટલી પ્રશ્ન ઉભો થાય. તો ડેફિનેટલી સત્યયુગમાં શું હતું કે ત્યારે બધા લોકો ધ્યાન કરતા અને તપસ્યા કરતા અને સાધના કરતા અને ભગવાનને પ્રાપ્ત કરતા, કારણ કે ત્યારે એ બધી ચીજો ઉપલબ્ધ હતી, એવા સ્થાન, એવી જગ્યા ને બધું એવું મન ઉપર બી કંટ્રોલ કરી શકતા. પછી એવો ત્રેતાયુગમાં આપણે જોયું કે ભાઈ આવી રીતે અગ્નિ પ્રગટાવીને બધા અલગ અલગ યજ્ઞો થતા અને એમાં યજ્ઞો કરીને ભગવાનને દેવી દેવતાઓને પ્રસન્ન કરતા. પછી એવો દ્વાપર યુગ, તો દ્વાપર યુગમાં બધા લોકો મંદિરમાં જતા અને મંદિરમાં જઈને ભગવાનની પૂજા કરતા, મંદિરમાં સેવા આપતા અને બધું કરતા. પણ અત્યારે આપણે કળિયુગ, એમાં પણ આપણે અત્યારે તો ઘણા બધા મંદિરો ખુલવા માંડ્યા છે કોરોના કાળ પછી, નહીં તો ઘણા બધા મંદિરો બી બંધ થઈ ગયા હતા. તો કળિયુગમાં શું છે, અને આપણે ઘરે બેઠા બેઠા પણ આપણે ભગવાનનો આવી રીતે યજ્ઞ કરી શકીએ છીએ. તો એ શું કે ભાઈ હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવો, એટલે કે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એવી રીતે કમસે કમ દિવસની આપણે એક માળા ધ્યાનથી ભગવાનમાં મન સ્થિત કરીને આપણે કરવી જોઈએ. અને જે લોકો ડેફિનેટલી વધારે માળા કરતા હોય, 2, 8, 4, 10, 12, 16 માળા સુધી કરતા હોય તો એ બહુ જ સારું છે. પણ એટલે જ દિવસની એક માળા તો આપણે આ યજ્ઞ તરીકે આપણે આરંભવી જ જોઈએ. જો અત્યાર સુધી આપણે શરૂ ન કરી હોય તો આજથી અને અત્યારથી કહી શકીએ આપણે શરૂઆત કરવી જોઈએ આપણે. તો હવે આના સંદર્ભમાં હવે આપણે જાણી લઈએ કે બૃહદારણ્યક પુરાણ કરીને છે આપણે, એમાં લખેલું છે કે ભાઈ કળિયુગમાં હરિનામ અને હરિનામ દ્વારા જ મોક્ષ પ્રાપ્ત કરી શકાય છે. હરિનામ સિવાય કળિયુગમાં મોક્ષનો બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. એટલે કે આવી રીતે આપણે ખાલી હરિનામ લઈને પણ આપણે યજ્ઞ કરી શકીએ છીએ. અને કલયુગમાં ઈ એકમાત્ર સાધન છે આપણી પાસે ભગવાનનું નામ લેવાનું, ભગવાનની સ્તુતિ કરવાની, ભગવાનની અર્ચના કરવાની, ભગવાનને પ્રાર્થના કરવાની અને ભગવાનને પ્રસન્ન કરવાનું. હવે પછી જોઈએ કે આ લોકો બધા યજ્ઞ કેવી રીતે કરતા હોય અથવા કર્મ કેવી રીતે કરતા હોય છે. તો 19મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે બધી ચીજ સમરાઈઝ કરીને અર્જુનને સમજાવીને, તેથી કર્મના ફળમાં આસક્ત થયા વગર મનુષ્ય પોતાનું કર્તવ્ય સમજીને નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ. એટલે કે ડેફિનેટલી આપણે કર્મફળની આશા અથવા લાલચ રાખીને અથવા એ મેળવવાના ખાતર જ આપણે કર્મ નથી કરવાનું, પણ આપણે એઝ અ મેટર ઓફ ડ્યુટી કર્તવ્ય સમજીને આપણે કર્મ કરવાનું છે અને કન્ટિન્યુઅસલી આપણે આપણું કર્મ કરવાનું છે. કારણ કે અનાસક્ત રહીને કર્મ કરવાથી મનુષ્યને પરમાત્માની પ્રાપ્તિ થાય છે. એટલે કે આવી જ રીતે જો આપણે કૃષ્ણભાઈ ભાવના યુક્ત થઈને જો આપણે બધા કર્મ કરીએ તો આપણને મુક્તિ બંધન આપણે નથી થતા, મુક્તિ આપણને મળી શકે છે અથવા તો ભગવાનની પ્રાપ્તિ થઈ શકે છે. મુક્તિનો બીજો અર્થ એ રીતે છે કે ભગવાનની પ્રાપ્તિ કરવી, ભગવાનને મેળવવો, ભગવાનનો સહવાસ મેળવવો અને ભગવાનની ઓર સરસ રીતે સેવા અને ભક્તિ કરવી આપણે.
પછી હવે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જે કર્મ કરવાનું કે છે એના માટે આપણને 21મા શ્લોકમાં એવી સમજાવે છે કે મહાપુરુષ જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય માણસો કરે છે. એટલે કે ડેફિનેટલી જે મહાપુરુષો હતા, જેમ કે આપણે આગલી સ્લાઇડમાં જ્યાં શ્રીલા પ્રભુપાદજીનો ફોટો જોઈએ, આ બધા જે આપણે મહાપુરુષો, જે સંત અને બધા જે થઈ ગયા, એ લોકો પણ પોતે નિયત કર્મ કરે છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ જ અધ્યાયમાં કહે છે કે એવું આ સંસારમાં કોઈ ચીજ નથી કે મારે મેળવવાનું ન હોય, અથવા તો એવી કોઈ ચીજ નથી કે જે મારે પ્રાપ્ત કરવાની બાકી રહી ગઈ હોય, તેમ છતાં પણ હું મારું નિયત કર્મ કરું છું. શું કામે કરે છે? તો કે ભાઈ આવનારી પેઢી માટે અથવા સંસારમાં બધા માટે દાખલો પ્રસ્થાપિત કરવા માટે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ 21મા શ્લોકમાં કહે છે, મહાપુરુષ જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય માણસો કરે છે, અને ઉદાહરણ રૂપ આચરણ દ્વારા જ તે જ જે આદર્શ પ્રસ્થાપિત કરે છે તેનું સમગ્ર જગત અનુસરણ કરે છે. એટલે કે ડેફિનેટલી જે આવા આત્મ સાક્ષાત્કારમાં રહેલા માણસો હોય, જેમ આપણે શ્રીલા પ્રભુપાદજીનો ફોટો ને બધું જોયા, એ લોકોએ પણ જેમ કે પોતાની જયારે 81 વર્ષે આપણે 1896માં જન્મ થયો અને 1977માં એમણે દેહ ત્યાગ કર્યો, એટલે કે 81 વર્ષની ઉંમર સુધી એમણે છેલ્લા શ્વાસ સુધી છે એણે કર્મ કરેલું છે. શું કર્મ કરેલું છે? તો કે ભાઈ કૃષ્ણભાઈ ભાવના યુક્ત થઈને આ કૃષ્ણભાઈ ભાવનાનો પ્રચાર કરવામાં એમણે આજીવન પોતાનું આપણે કાઢી નાખ્યું અને સરસ રીતે પ્રચાર કર્યો. કહેવાય છે કે છેલ્લી શ્વાસ સુધી એમણે પોતે ભાગવતમનું બધાનું આપણે કે ને ડિક્ટેશન આપતા હતા ને, એવી રીતે પોતે લખતા આપણે પોતાનો દેહ ત્યાગને બધું કરેલું હતું. એટલે કે આવી જ રીતે શું છે, એ લોકો પણ કર્મ ક્યારેય છોડતા નથી. હાલાકી એ લોકોને કર્મ કરવાનું કોઈ કારણ નથી હોતું, અથવા તો કર્મ ન છોડવા માટે કોઈ એવો ઉદ્દેશ બી નથી હોતો, તેમ છતાં પણ એ લોકો કર્મ કરે છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણે કીધું, પોતે પણ નિયત કર્મ કરે છે. શું કામે? તો કે ભાઈ આવનારી પેઢી અથવા તો સમાજ માટે આદર્શ દાખલો પ્રસ્થાપિત કરવા માટે. કારણ કે આવનારી પેઢી અથવા સમાજ એ લોકોને જ ફોલો કરવાની છે, અથવા તો એનું જ અનુસરણ કરવાની છે. એટલા માટે આવો દાખલો બેસાડવા માટે એ લોકો પણ આજીવન કર્મ કરે છે. પછી હવે 26મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે વિદ્વાન મનુષ્ય સકામ કર્મોમાં આસક્ત એવા અજ્ઞાની લોકોના મનને વિચલિત કરવા જોઈએ નહીં. એટલે કે ત્યાં સુધી સમજાવીને ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ વિરામ મૂકે છે. હવે એક આપણને બીજી ચીજ અહીંયા સમજાવે છે કે વિદ્વાન મનુષ્યોએ, એટલે કે માની લો આ બાજુ વિદ્વાન મનુષ્યો છે અને આ બાજુ કોણ છે? તો કે સકામ કર્મમાં આસક્ત એવા અજ્ઞાની લોકો. એટલે કે શું? કંઈક ને કંઈક ફળની આશા માટે જ એ લોકો કર્મ કરે છે, અને એને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? અજ્ઞાની લોકો. આ બાજુ જે જ્ઞાની છે એને વિદ્વાન લોકો કહે છે. હવે એ વિદ્વાન લોકોએ આ જે કંઈક ને કંઈક કર્મ તો કરે છે, પણ શું કામ કર્મ કરે છે? તો કે ભાઈ પોતાને ઇન્દ્રિય સુખ અને શરીર સુખ માટે અથવા ફળની પ્રાપ્તિ માટે જ કર્મ કરે છે, બીજો કોઈ એના માટે ઉદ્દેશ નથી. તો એના માટે કહે છે એવા અજ્ઞાની લોકોને મનને વિચલિત કરવા જોઈએ નહીં. એટલે કે એને પણ જે કરતો હોય કરવા દેવાનું. તેમને કર્મનો ત્યાગ કરવા માટે પણ પ્રોત્સાહન આપવું જોઈએ નહીં. એટલે કે એમ બી નહીં કહેવાનું કે ભાઈ આ જે ફળની ઈચ્છા માટે જો તે કર્મ કરસ એનો તું ત્યાગ કર અને આવી રીતે કર્મ કર. એ કહેવાથી પણ કોઈ ફાયદો નથી આપણને. પરંતુ શું કરવું જોઈએ? તો કે ભક્તિભાવપૂર્વક કર્મમાં વ્યસ્ત રહેવા પ્રેરણા આપવી જોઈએ. એટલે કે આસ્તે આસ્તે આપણે એને સમજાવવાનું. જેમ કે આમાં શું છે કે આપણે દાખલો લઈએ, એક નાનકડું બાળક હોય. હવે નાનકડા બાળકને જેમ કે તમે કહેશો ને કે ભાઈ વાં નહીં જાતો, એ અચૂક છે ને ત્યાં જ પેલા જશે આપણે. પણ એની બદલે તમે એને કહેશો બાળકને કે બેટા તારે જો વાં જવું હોય ને તું જાજે, પણ તને ખબર છે એ જગ્યા કરતા છે ને આ જગ્યા વધારે સારી છે, તું ત્યાં જઈશ તો તને વધારે લાભ થશે. ઓલું બાળક છે ને એકવાર વિચારશે, જ્યાં તમે એને ના પાડવાના હતા ને એ તમે એને શું કીધું, એના કરતા આ જગ્યા વધારે સારી છે. એટલે પેલા એ ટ્રાય કરશે કે ચાલ પેલા આ નવી જગ્યાએ જોઈ લો, ઓલી જગ્યાએ તો જાતો જઉં છું ને પ્રમાણે શું કામે જાઉં ત્યાં. એટલે કે નવી જગ્યાને પેલા ટ્રાય કરશે. તો એવી જ રીતે પણ જે માણસ આવી રીતે સકામ કર્મમાં લાગેલો હોય ને, એને આપણે છે ને ના નહીં પાડવાની કે ભાઈ તું આવી રીતે કર્મ કરસ, આનાથી કોઈ ફાયદો નથી થવાનો, બંધન કરતા છે અને તને મુક્તિના માર્ગે તો પહોંચાડશે નહીં. એમ કહેશો ને તમારી વાત કોઈ માનવાનું જ નથી તમારે. કારણ કે બાળક તો શું, આજની તારીખમાં મોટા લોકોને આપણે જો ઉપદેશ દેવા જઈએ, જ્ઞાન આપવા છે ને, હા ખબર છે તારી, મને એડવાઇસ ખબર છે, બસ એ કોઈ માનવાનું નથી આપણે. પરંતુ આવી રીતે આપણે ઇનડાયરેક્ટલી આવી રીતે કોઈક દેખાડશું આપણે, એટલે કે આસ્તે આસ્તે એને ભક્તિભાવપૂર્વકમાં આપણે કર્મ કરવાની પ્રેરણા આપશું, તો જેથી કરીને કે છે ધીરે ધીરે કૃષ્ણમય ભાવનામૃતનો
વિકાસ થશે, આસ્તે આસ્તે ડેવલપ થશે. એક સાથે તો નહીં જ બંધ કરે, પણ આસ્તે આસ્તે એનામાં રૂપાંતર આવશે, એની લાઈફમાં બી કંઈક યુ ટર્ન આવશે. આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ વિદ્વાન માણસોને કહે છે કે જે લોકો આવી રીતે સકામ કર્મમાં હોય એને ના નહીં પાડવાના, વિચલિત બી નહીં કરવાના, પણ આવી રીતે એને આસ્તે આસ્તે વાળવાના, ડાયવર્ટ કરવાના. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 27 શ્લોકમાં હજી ત્રીજી બીજી આપણને વાત કરે છે કે જીવ મિથ્યા અહંકારના પ્રભાવથી મોહગ્રસ્ત થઈને, એટલે ડેફિનેટલી આપણને બધાને અહંકાર તો હોય જ છે, હું અથવા તો ઈગો આપણો, પોતાની જાતને સકામ સરસ કર્મોનો કર્તા તરીકે અથવા તો માની લે છે. પરંતુ હકીકતમાં ભૌતિક પ્રકૃતિના 3 ગુણો દ્વારા તે થતા હોય છે. એટલે કે આજે કોઈ માણસ આપણે જોઈએ છે કે નાની કોઈ એવી સફળતા મળી ગઈ કે સક્સેસ હાંસલ કરી લીધું, તરત શું પોતાને હું પણ આવી જાય, મેં કર્યું, મારા કારણે થયું, હું નહોતો થાત જ નહીં. એટલે કે આવી રીતે પોતે પોતાનો અહમ પોષે છે, એટલે કે પોતાને જ કરતા માનીને બેસી જાય છે. અહીંયા કદાચ આપણને સંપૂર્ણ રીતે ક્લિયર ન થાય તો 14મો અધ્યાય જયારે આપણે લેશું ગુણત્રય વિભાગીય, એમાં આ ચીજ આપણને સરસ રીતે ક્લિયર થઈ જશે કે ભાઈ આ જે બધું કરવા પાછળનો જે ડ્રાઇવિંગ ફોર્સ હોય છે કે જેના દ્વારા આપણે પ્રેરાઈએ છીએ કર્મ કરવા, કારણ શું છે? આપણે તો કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો છે, સતો, રજો અને તમો ગુણ. એના દ્વારા જ આ બધા કર્મોમાં આપણે પ્રેરાઈએ છીએ અને એ કર્મ આપણને જો પાર થઈ જાય તો આપણે પોતાની જાતને કરતા માની બેસીએ છીએ. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ પોતાનો અહમ પોસાય છે, એટલે કે પોતાની જાતને સમગ્ર કાર્યનો કરતા માનીને લે છે, પણ હકીકતમાં એકચ્યુઅલી એની પાછળનું કારણ કંઈક બીજું હોય છે. પછી હવે અર્જુનનો એક પ્રશ્ન આવે છે 36મા શ્લોકમાં. આ બધું સમજાવ્યા પછી, એટલે કે કર્મની આપણે કેવી રીતે કર્મ કરવું જોઈએ બધું સમજાવી દીધા પછી અર્જુન પૂછે છે 36મા શ્લોકમાં, હે વૃષણવંશી, જાણે કે બળજબરીથી તેમાં પરોવાયો હોય તેમ મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાં પાપ કર્મ શામાંથી પ્રેરાય છે? પાપ કર્મમાં સાથી પ્રેરાય છે. એટલે કે તમે જોજો ઘણી વાર છે ને આપણને એવું થઈ જાય છે કે આ ચીજ તો મારે કરવાની ઈચ્છા નહોતી, કેમ મેં કરી લીધું? હવે એ કામ થઈ જાય ને પછી છે ને આપણને અફસોસ થાય, મારે આવી રીતે આમ નહોતું બોલવું, મારે આવી રીતે આમ નહોતું વર્તવું, મારે આવી રીતે આમ નહોતું કરવું જોતું, પણ ત્યારે કેમ આપણે બળજબરીથી ત્યારે એવી રીતે કામ કરી નાખ્યું? એટલે કે આવી રીતે અર્જુન પ્રશ્ન પૂછે છે ભગવાન શ્રી કૃષ્ણને કે કેમ મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાં પાપ કર્મમાં શાથી પ્રેરાય છે? હવે આનો ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે આપણને 38મા શ્લોકમાં અને 3 કમ્પેરિઝન આપીને સમજાવે છે. તો ભગવાન શ્રી કૃષ્ણ પહેલા કહે છે 38માં કે જેવી રીતે અગ્નિ ધુમાડાથી, પહેલી કમ્પેરિઝન, દર્પણ ધૂળથી, બીજી કમ્પેરિઝન, અથવા ભ્રૂણ ગર્ભાશયથી આવૃત રહે છે, આ ત્રીજી કમ્પેરિઝન. 3 કમ્પેરિઝન આપીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એનું કારણ, તેવી રીતે જીવાત્મા આ કામ વડે, એટલે કે આ બધી જે ઈચ્છાઓ જાગે છે આપણા મનમાં કે કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત હોય છે. વિભિન્ન માત્રામાં એટલે કે શું? એની પણ અલગ અલગ કેટેગરી છે. તો આ જે 3 એક્ઝામ્પલ જે ભગવાન શ્રી કૃષ્ણ આપેલી છે ને એ એકચ્યુઅલી 3 કેટેગરી સૂચવે છે આપણા જીવનની. આપણે તો આપણે પેલા એક્ઝામ્પલ સમજી લઈએ, પછી આપણે જે ભગવાન શ્રી કૃષ્ણ વિભિન્ન માત્રામાં કહે છે એ આપણે સમજશું. તો સૌ પ્રથમ આપણે અગ્નિ, એટલે કે આપણે જોઈએ કે ભાઈ ક્યાંક અગ્નિ લાગેલી હોય, જેમ કે માની લો આપણા સામેના મકાનમાં અગ્નિ લાગે તો પેલા શું આપણને એમાંથી ધુમાડો દેખાય, એટલે કે એ ધુમાડો દેખાય એટલે આપણને કહે કે જોતો ક્યાંક આગ લાગે છે. એટલે જ કે છે ને વેર ધેર ઇઝ સ્મોક ધેર ઇઝ ફાયર, એટલે કે એ ધુમાડાથી આપણને લાગે છે કંઈક આગ લાગે છે. પછી આપણને થોડીક સુગંધ આવે છે, પછી આસ્તે આસ્તે ધુમાડો ઓર આગળ વધે છે, પછી એમાંથી જે એની આગ હોય આપણને પ્રજ્વલિત દેખાય છે. એટલે કે પેલા આગળ શું હોય છે, એ આગ જે છે આખી એ ધુમાડાથી આવૃત થયેલી હોય છે. એવી જ રીતે આપણી આત્મા પણ શું છે, આ ભૌતિક દુનિયાના બધા જે મોહ માયા અને આકર્ષણ જે બધા ઈચ્છાઓ છે એનાથી આવૃત થયેલી હોય છે. પછી બીજી કમ્પેરિઝન શું આપે છે ભગવાન શ્રી કૃષ્ણ, તો કે દર્પણ ધૂળથી, એટલે કે દર્પણ એટલે કે અરીસો. હવે અરીસામાં શું હોય, આપણે જોવાનું કામ હોય, પણ માની લો એ અરીસોમાં ધૂળ લાગેલી હોય તો આપણને કઈ કામમાં આવે? ડેફિનેટલી કામમાં ન આવે, એટલે કે બેકાર છે આપણે અરીસો. પછી ત્રીજી કમ્પેરિઝન આપે છે કે ભ્રૂણ ગર્ભાશયથી, એટલે કે ગર્ભાશય બી છે ને એક આવૃત, એટલે મેમ્બ્રેન દ્વારા એક આખો આવૃત હોય, એની અંદર આપણે બાળક પડતું પોસતું હોય. હવે એ જે 3 કેટેગરી અથવા 3 એક્ઝામ્પલ સમજાવ્યા આપણને ભગવાન શ્રી કૃષ્ણ. હવે વિભિન્ન માત્રા પ્રમાણે આપણે સમજીએ કે વિભિન્ન માત્રા એટલે ક્યાં 3 માત્રા ભગવાન શ્રી કૃષ્ણ કહેવાનું આપણને સમજાવે છે. તો આ જે કેટેગરી છે ને ભ્રૂણ ગર્ભાશય વાળી, એ આપણે છે ને આપણી સામે જે આપણે બધા ઝાડ પાન ને બધા જે જોઈએ ને એને રિપ્રેઝેન્ટ કરે છે.
આપણે ગર્ભાશયમાં જો નાનું બાળક કેવું આમ સંકુચિત થઈને હોય અને આસ્તે એના હાથ પગ બધા મોલા હોય અને એમાં ભલે આસ્તે આસ્તે ગ્રો થતું હોય, પણ એના છે ને મુવમેન્ટ કરવાની એનામાં બહુ વધારે જગ્યા ન હોય. એટલે કે એક જ જગ્યાએ એમાં સ્થિર હોય, એ આવરણની અંદરમાં જ. હાથ પગ હલાવે તો એમાં જ અંદર હલાય, એનાથી બહાર ન જાય આપણે. તો એવી જ રીતે આ જે ઝાડપાન જે આપણી સામે હોય છે એ એક જ જગ્યાએ સ્થિર હોય છે, એ જરાય હલી ડુલી ન શકે. એ કેટેગરીને રિપ્રેઝન્ટ કરે છે. અને આ જે બીજી કેટેગરી છે એ કોની છે તો કે પશુની છે. પશુને શું છે, એ લોકોને કઈ ખબર ન પડે. આવી રીતે મનુષ્ય જીવન ન મળે, એ લોકોમાં બુદ્ધિ તો હોય નહીં, વાંચા બી એટલી પ્રમાણે ન હોય. એટલે કે આ રીતે આપણે બીજું જે દર્પણ જે છે એ આપણે પશુ જીવન વર્ણવે છે. આ આપણે ઝાડપાનનું જીવન છે, આ પશુ જીવન છે. અને આ જે છે આપણે મનુષ્ય જીવન છે. તો આપણે મનુષ્ય જીવન પણ જેમ આગ પેલા ધુમાડાથી ઢંગાયેલી હોય છે, એમ આપણી આત્મા બી શું છે, આ બધા મોહ માયાને આકર્ષણથી, એટલે કે આ કામ પડે, એટલે કે આ બધી જે ઈચ્છાઓ છે ને એનાથી આપણી ઢંકાયેલી હોય છે. અને જ્યારે આપણામાં બધું જ્ઞાન આવે છે, ત્યારે આપણું બધું અંધકારમય આ બધું જ્યારે દૂર થાય છે, ત્યારે જેમ આપણે જ્ઞાનની અગ્નિ પ્રજ્વલિત થાય છે, એનાથી પ્રકાશ ઉત્પન્ન થાય છે, ત્યારે આપણને આ બધું સમજાય છે. એટલે કે આ ત્રીજી કેટેગરી આપણા મનુષ્યની છે, આપણે જે અગ્નિ આપણે ધુમાડાથી જે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે આપણે આ બધા અજ્ઞાનથી આપણે આવૃત થયેલા હોઈએ છીએ. એટલા માટે આપણા ગુણોના સ્વભાવ પ્રમાણે રજો તમો ગુણ અથવા સતોગુણના પ્રમાણે કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. અને પછી આપણને જ્યારે જ્ઞાન આવે છે, ત્યારે આપણને સમજાય છે કે ઓ, આ તો મેં કેટલી મોટી ભૂલ કરી, આ તો મારે ન કરવું જોઈએ, આ મારે આવી રીતે આમ ન વર્તવું જોઈએ. એટલે કે ત્યારે આપણું અજ્ઞાન દૂર થાય છે, ત્યારે આપણને સાચી સમજણ આવે છે. ત્યાં સુધી આપણે આવા અજ્ઞાનના આવરણ દ્વારા આપણે બધા એવા કાર્યમાં પ્રવૃત્ત થતા હોઈએ છીએ. એટલે કે જે અર્જુનનો પ્રશ્ન હતો કે બળજબરીથી કેમ આપણે કામ કરીએ છીએ, તો એનું કારણ આપણું અજ્ઞાન છે આવી રીતે, અથવા તો આપણો ગુણ છે. અને આવી રીતે આપણે એવા કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. એટલા માટે હવે ભગવાન શ્રી કૃષ્ણ આના સોલ્યુશન રૂપી કહે છે. તો સોલ્યુશન રૂપી કહે છે 41મા શ્લોકમાં કે આનું નિરાકરણ કેવી રીતે લાવવું. માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં જ ઇન્દ્રિયોનું નિયમન કરીને પાપના મહાન પ્રતિક કામનું દમન કર. એટલે કે બધાનું કારણ શું છે, તો કે આ ભૌતિક દુનિયાના મોહ માયા આકર્ષણ, બધા કામ, અનેક પ્રકારની ઈચ્છાઓ, આમ કરી લો, ઓલાને મેળવી લો, અહીંયા વયો જાઓ, ઓલું વસ્તુ લઈ લો, આ બધું આપણે એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે શરૂઆતમાં જ ઇન્દ્રિયનું નિયમન કર. એટલે કે આવી રીતે આપણે ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવવાનો છે. અને એ કાબુ કેવી રીતે, તો કે આપણે કર્મેન્દ્રિયોને દબાવીને નહીં, પણ આપણા મનમાંથી સારી આપણે ઈચ્છા ખરી જાય એવી રીતે આપણે કાબુ મેળવવાનો છે, જેમ આપણને સ્ટાર્ટિંગમાં સમજાવ્યું એવી રીતે. એટલે શરૂઆતનો મિનિંગ બી આપણે બે રીતે લઈ શકીએ. એટલે કે જે બી આપણા મનમાં આવી બધી ઈચ્છાઓ જાગે, એ ઈચ્છાઓને આપણે ત્યાં ને ત્યાં જ વાળી દઈએ, અને ત્યાં ને ત્યાં જ એને સૂકવી દઈએ, અને ત્યાંથી ત્યાં જ આપણે પાછું વળી જઈએ. એ થયું શરૂઆતમાં. અને બીજી જ રીતે આપણે શરૂઆતનો મિનિંગ લઈએ કે ભાઈ નાના બાળકોમાં આપણે નાનપણમાંથી જો આ બધી ચીજો આપણે એને હેબિટ પાડી દઈએ. ઘણી વાર બાળકો બહુ મોટી જીદો કરતા હોય છે, અને એને સ્ટાર્ટિંગમાં જો આપણે જો બધું એને આપવા માંડીએ તો પછી એનો કોઈ લિમિટ રહેવાની જ નથી. અને સ્ટાર્ટિંગમાં જ એને કહીએ ને બેટા એ ચીજની જરૂરિયાત છે, એના વગર ચલાવતા શીખ, મોડી મળે તો ચલાવતા શીખ, ન મળે તો ચલાવતા શીખ. તો આવી રીતે એ પણ બાળક નાનપણથી જ એને શીખશે. તો જેથી કરીને એની બધી આગળ જઈને બી બધી પોતાની ઈચ્છાઓને કેવી રીતે વશમાં રાખવી, ઈચ્છાઓને કેવી રીતે કાબુમાં રાખવી, ઈચ્છાઓને કેવી રીતે એના ઉપર પ્રભુત્વ મેળવવું, એ બધું પોતે શીખી શકશે. એટલે કે આપણા માટે તો જાગ્યા ત્યારથી સવાર, એવી રીતે આપણે શરૂઆતનો મિનિંગ લઈ શકીએ. એટલા માટે કહે છે આ પાપના મહાન પ્રતિક કામનું દમન કર, અને જ્ઞાન તથા આત્મા સાક્ષાત્કારનો વિનાશ કરતાનો વધ કર. એટલે કે આવી રીતે આપણે જ્ઞાન જેટલું બી કેળવીએ એ આપણને આપણા આત્મ સાક્ષાત્કાર સુધી આપણને આગળ લઈ જશે. અને એવી રીતે જે આત્મ સાક્ષાત્કારના અવરોધ રૂપે જે આ કામ આવે છે, એના ઉપર આપણે કાબુ મેળવીને આપણે એનો નાશ કરવાનો છે, અથવા આપણે એનો વધ કરવાનો છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ શ્લોકમાં સમજાવે છે. હવે 42મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે કેવી રીતે આપણે ઇન્દ્રિયો, કર્મેન્દ્રિયો ને બધી એકબીજાથી ઉપર ચડિયાતી ને બધું છે. એટલે કે અલગ અલગ લેવલ આપણને એમાં સમજાવશે ભગવાન શ્રી કૃષ્ણ. સૌથી પહેલા કહે છે કે કર્મેન્દ્રિયો જળ પદાર્થ કરતા ચડિયાતી છે. એટલે કે આ જળ પદાર્થ એટલે કે શું,
આપણને જે આ બધું મોહ માયા આકર્ષણ ચીજ વસ્તુઓ જગ્યાનો માણસોનો જે બધાનો આપણે એને બધું એક જળ પદાર્થ તરીકે આપણે બંડલ ઓફ પેકેટ તરીકે આપણે માનીને લઈ લઈએ. અને એના કરતા ચડિયાતી શું છે તો કે આપણી કર્મેન્દ્રિયો એટલે કે શું આપણા હાથ પગ બોલવું ને એ બધું જે છે આપણી બધી 5 કર્મેન્દ્રિયો છે એ પ્રમાણે. પણ મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે. એટલે કે જે આપણું મન જે છે એ આપણી કર્મેન્દ્રિયો અને જ્ઞાનેન્દ્રિયો બંને કરતા પણ ઉચ્ચતર જે છે, એટલે કે હાયર લેવલમાં આવે છે આપણે. અને મન ઉપર પણ પછી બુદ્ધિ, એટલે કે બુદ્ધિ મનથી પણ વધારે ઉચ્ચતર છે. એટલે કે બુદ્ધિ આપણા મનથી પણ ઉપર છે આપણે. અને તે આત્મા, એટલે કે આત્મા બુદ્ધિ કરતા પણ વધારે શ્રેષ્ઠતર છે. એટલે કે સૌથી ઉપર શું થયું તો કે આત્મા, એની નીચે આપણે બુદ્ધિ, એની નીચે આપણે મન, અને એની નીચે આપણે જ્ઞાનેન્દ્રિયો, એની નીચે આપણે કર્મેન્દ્રિયો, અને કર્મેન્દ્રિયોની નીચે આ બધા કહીએ ને આપણે મોહ માયા આકર્ષણ ને ઈચ્છાઓ ને આ બધું આવી ગયું એમાં. તો આવી રીતે જયારે આપણે માની લો આપણે જ્ઞાન મેળવીએ ત્યારે આપણે બુદ્ધિ દ્વારા આપણે જાણી શકીએ શું સાચું શું ખોટું, શું ઈચ્છાઓ પૂરી કરવી જોઈએ, શું ઈચ્છાઓ ન કરવી જોઈએ, અથવા તો કેવી રીતે કર્મ કરવું જોઈએ, કેવી રીતે દરેક કર્મમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણને એડ કરવા જોઈએ. આ બધું જયારે જ્ઞાન આપણને બુદ્ધિમાં આપણે ઉતરી જાય ત્યારે જઈને આપણે મન ઉપર આપણે નિયંત્રણ મેળવી શકીએ. અને એકવાર મન ઉપર નિયંત્રણ મેળવી લીધેલું હોય ત્યાર પછી જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિય તો છે ને આમ કે મુઠ્ઠી થઈ જાય, એકદમ બેકાર થઈ જાય આપણને. કારણ કે મનમાંથી બધા ઇન્દ્રિયોના વિષયો જ વયા ગયા હોય તો પછી હવે શું કરવાની આપણી જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિય, પછી આપણને કોઈ ચીજનો મતલબ રહે જ નહીં. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અલગ અલગ લેવલ સમજાવે છે. અને આવી રીતે જયારે જો આપણે આગળ વધીએ તો પછી આપણી જે અંદર રહેલી આત્મા જે છે એ આપણે આત્મ સાક્ષાત્કાર તરફ આપણે આગળ વધી શકીએ. તો આ બધી ચીજો એક આપણે પિક્ચર દ્વારા બી સમજી લેશું આપણે. જેમ કે માની લો આપણા 5 ઇન્દ્રિયના ઘોડા છે, બધા આપણે લઈએ. આ માની લો આપણા 5 ઇન્દ્રિયોના ઘોડા છે. હવે આ ઘોડાને આપણે જો કાબુમાં રાખવા હોય આપણા જ્ઞાનેન્દ્રિયો અથવા કર્મેન્દ્રિયોને, તો એને આપણે કાબુમાં કેવી રીતે રાખીએ? ઘોડાની જે લગામ હોય, એટલે જે લગામ જે છે આપણી મનરૂપી લગામ છે. હવે એ મનને આપણે કેવી રીતે કેળવી શકીએ અથવા કેવી રીતે આપણે કાબુમાં રાખી શકીએ? તો કે આપણે બુદ્ધિમાં આપણે જયારે આ બધું આપણે જ્ઞાન લીધેલું હોય ત્યારે, એટલે કે આ બુદ્ધિ દ્વારા આપણા મનરૂપી જે લગામ જે છે એ લગામ દ્વારા આપણે આપણા ઇન્દ્રિયોને અથવા ઇન્દ્રિયોના વિષયો જે છે એને આપણે કાબુમાં રાખીએ તો આપણી આત્માની જે પ્રમાણે અત્યારે જે અવસ્થા દેખાડેલી છે આવી અવસ્થા ન હોય આપણે. કારણ કે અહીંયા કેવી અવસ્થા છે તો કે આ ઇન્દ્રિયના જે બધા ઘોડા છે અથવા ઇન્દ્રિયના જે વિષયો છે બધા આમ તેમ જાય છે, દોડાદોડી કરે છે, આમ તેમ કોઈકને અહીંયા આગ લાવી ઓલું લઈ લો, બધી રીતે ઘણી રીતે. અને એ રીતે આપણે કાબુમાં રાખેલા નથી આપણા મન દ્વારા, કારણ કે આપણને અત્યારે અજ્ઞાન છે પૂરેપૂરું, અને એ રીતે પૂરેપૂરું જ્ઞાન આપણે કેળવી નથી શક્યા. તો આ બિચારી આત્માની જે પાછળ બેઠેલી છે આપણે કેવી અવસ્થા હોય? આપણો જે રથરૂપી જે જીવન જે છે, આપણું રથરૂપી જે શરીર જે છે એ શરીર આપણું કેવી રીતે આમ તેમ બધું ફંટાતું હોય આપણે. પણ જયારે આપણે આ રીતે આપણે 5 ઇન્દ્રિયોના ઘોડાને કાબુમાં રાખી લઈએ, આપણી બુદ્ધિને કેળવીને, તો આપણી આત્મા કેટલી સરસ મજાની શાંત હોય, આપણે કેવી સરસ મજાની સ્મૂથ રાઈડ હોય. આપણે આજે માની લો આપણે કોઈ ગાડીમાં બેઠા હોઈએ અને ડ્રાઈવર જે હોય બહુ રફ ડ્રાઈવ કરતો હોય તો આપણી પાછળમાં આપણે બેઠા બેઠા આપણી કેવી અવસ્થા હોય છે? આપણે તરત આપણે નથી કહેતા કે ભાઈ ઠીકથી ચલાવો ને, ધ્યાનથી ચલાવો ને, શાંતિથી ચલાવો ને, બધું નથી કહેતા આપણે? અથવા તો નો જ માનતો હોય તો આપણે ગાડીમાંથી ઉતરી નથી જતા આપણે? તો એવી જ રીતે આપણા શરીર રૂપી જે રથ છે આપણો, એ આપણી આત્મા એમાં અંદર બેઠેલી છે. તો એ આત્માને આપણે જો સારી રીતે સરસ રીતે આપણે સહી સલામત રીતે આપણે આગળ વધારવી હોય અને આત્મા સાક્ષાત્કાર ઉપર આગળ વધવું હોય તો આપણે બુદ્ધિ કેળવવી પડે અને આપણા મનરૂપી આપણા કાબુને કેળવીને આપણે ઇન્દ્રિયોના વિષય ઉપર આપણે કાબુ મેળવવો પડે આપણે. તો જ આપણી યાત્રા સરસ મજાની આગળ વધી શકે. હવે આ બધી ચીજો સમજાવ્યા પછી આપણે જે જીવન જીવીએ છીએ એ પણ એક આપણે અલગ અલગ 5 સ્તર સમજી લઈએ કે આપણે મનુષ્ય જીવન જે આપણને મળેલો છે એ આપણે અલગ અલગ કયા 5 સ્તર અથવા તો 5 લેવલ પ્રમાણે આપણે જીવી શકીએ. સૌ પ્રથમ તો શું છે કે આપણે અહીંયા નીચેથી ઉપર જવાનું છે. જેમ કે શારીરિક સ્તર, એટલે કે માની લો ઘણા મનુષ્યો એવા હોય છે કે જેને 2 ટાઈમ ખાવાનું મળી જાય, સુવા માટે જગ્યા મળી જાય અને તન ઢાંકવા માટે વસ્ત્રો મળી જાય, એટલે એને બધું થઈ ગયું બરાબર. એવી જ રીતે એટલે કે એ ખાલી શારીરિક સ્તર સુધી જ પોતાનું જીવન જીવતો હોય આપણે. તો હવે તમે મને કહો કે જે માણસ આવી જિંદગી જીવતો હોય તો એનામાં અને પશુમાં શું ફરક? પશુને પણ તો 2 ટાઈમ ખાવાનું ગમે ત્યાંથી મળી જાય છે.
એને પણ રહેવા માટે તો એના પોતાનો ગુફા હોય કે પોતાનું દર હોય કે પોતાનું કંઈક ને કંઈક એવી રીતે માળો બનાવેલો હોય, એમાં પણ એ પોતે રહી જાય છે. પોતાના શરીરને પણ સરસ રીતે ઠંડી ગરમી બધાથી પોતે બચાવી લે છે આપણે. તો એમાં ને આપણા મનુષ્ય જીવનમાં ફરક શું આપણે? એટલે કે હજી આપણે જો આગળ વધવું હોય આપણે તો વિષયાશક્તિ સ્તર, એટલે કે વિષયાશક્તિ સ્તર એટલે કે શું? માની લો જે બેઝિક નેસેસિટીઝ છે આપણે, એમાં રોટી કપડા મકાન તો આપણે પૂરી કરી લીધી. પછી હવે આપણે શું વિચાર કરીએ કે ભાઈ ચાલો હવે આપણે સારા મજાના ઘરમાં રહીએ, બરાબર છે, સારા કપડાં પહેરીએ, સારી રીતે ખાઈએ પીએ, એકાદી ગાડી લઈએ. એટલે કે પછી આવા બધા આપણને અલગ અલગ ઇન્ટરેસ્ટો જાગે આપણને. એટલે કે વિષયાશક્તિ સ્તર આપણે, કે જે માની લો આપણે થોડી ઘણી આપણી જે બેઝિક નેસેસિટીઓ છે એને થોડીક આપણે આગળ વધારી આપણે, કે પેલા ચાલો ખાલી 2 ટાઈમ ખાવા પૂરતું, હવે નહીં, થોડું જ્યુસ પીએ, સવારે બ્રેકફાસ્ટ અલગ લઈએ, બપોરે કંઈક સ્નેક્સ અલગ લઈએ, રાતનું ડિનર અલગ જગ્યાએ જઈને કરીએ. ખાવા માટે રહેવા માટે 2 બેડરૂમ નહીં, હવે થોડોક આપણે એક સ્પેર અલગ સ્ટોર રૂમ હોવો જોઈએ, ગેસ્ટ રૂમ અલગ હોવો જોઈએ, એ બધું આપણે વિચારીએ. એટલે આ બધું થઈ ગયું આપણું વિષયાશક્તિ સ્તર. તો એમાં પણ એનામાં અને જાનવરમાં શું ફરક છે આપણે કહી શકીએ? જાનવર બી તો એનું સરસ મજાનું જીવન જીવે છે. ઉલટાનું હું તો કહું કે એના કરતા વધારે તો જાનવર સુખી છે. કારણ કે આ બધી ચીજો મેળવવા માટે એને કેટલું સ્ટ્રેસ, ટેન્શન અને ડિપ્રેશનમાં રહેવું પડે છે. લોન લેવી પડે, આમ લેવું પડે, એના હપ્તા પૂરા કરવા પડે, ઓલું કરવું પડે, કેટલું બધું એને તકલીફો ને બધું હોય છે. એને મેન્ટેન કરવામાં એને એટલો પ્રોબ્લેમ હોય છે. એની જગ્યાએ ઓલું જાનવર વિચારવું તો આરામથી જીવતું હોય, મસ્તી હોય, પોતાની એકદમ મજામાં જીવતું હોય આપણે. એટલે કે તો પણ આપણામાં ને એ જાનવરના જીવનમાં કોઈ ફરક નથી જો વિષયાશક્તિ સ્તર ઉપર બી જીવતા હોઈએ તો. પછી આવે છે માનસિક સ્તર. એટલે કે માનસિક સ્તર એટલે કે શું? કે માની લો આપણે થોડી ઘણી ભૌતિક દુનિયાની ડિગ્રીઓ લઈ લીધી. હવે એ ડિગ્રીઓ લઈ લીધા પછી આપણે આવી રીતે બધું જે પ્રમાણે હોય, પછી આપણા મોજ શોખ પાછા બીજા ટાઈપના થાય. આ કોન્ફરન્સમાં જાવું, ઓલી પાર્ટીમાં જાવું, ઓલી મીટિંગમાં જાવું, આને મળવા જાવું, ઓલાના લગ્નમાં જાવું, આમ કરવું. એટલે એ રીતે બધું આપણે એન્જોય કરીએ આપણે. આ થોડું ઘણું બાકી બધું થઈ ગયું હોય એટલે હવે આવી રીતે બધા આપણા એન્જોયમેન્ટ ને બધાના એન્ટરટેનમેન્ટના બધા આપણે રસ્તા ખુલીએ, કારણ કે થોડી ઘણી ડિગ્રીઓ મેળવી લીધેલી હોય, સારી એવી નોકરી કે વ્યવસાય કરતા હોય, થોડો પૈસો વધી ગયો હોય, એટલે આવી રીતે. તો હવે આમાં પણ જોઈએ આપણે કે અહીંયા થોડુંક આપણે ડિફરન્શિએટ કરી શકીએ કે ભાઈ પશુ જીવનમાં અને માણસ જીવનમાં, કારણ કે એને જ્ઞાન મેળવેલું છે. ભલે ભૌતિક દુનિયાનું જ્ઞાન છે, પણ એ જ્ઞાન પશુ મેળવી શકતો નથી. એટલે કે આ લેવલથી આપણું મનુષ્ય જીવન આપણે કહીને સાચી રીતે આપણા પશુ જીવનથી અલગ તરે છે આપણે, જ્યારે આપણે થોડી ઘણી ભૌતિક દુનિયાની ડિગ્રીઓને બધું લઈએ છીએ એટલા માટે. પણ હવે એ માની લો ભૌતિક દુનિયાની ડિગ્રીઓને બધું લઈ લીધું અને આવી રીતે આપણી જીવન અને લાઈફસ્ટાઈલ આપણે સરસ રીતે સુખી સંપન્ન રીતે બધું જીવતા હોઈએ, બધું કરતા હોઈએ, તો શું આપણે આપણા જીવનનું લક્ષ્ય પૂરું પાડ્યું? આપણા જે જીવનનું લક્ષ્ય શું છે આપણે જાણીને આપણે આગળ વધ્યા? એટલે કે જ્યારે પછી આપણે બૌદ્ધિક સ્તર ઉપર આ બધું વિચારીએ છીએ કે ભાઈ હું કોણ છું, મારો એની સાથે સંબંધ શું છે, હું એની સાથે કેવી રીતે જોડાયેલો છું, અને આ ભૌતિક દુનિયામાં કેવી રીતે આવેલો છું, આ મનુષ્ય દેહ મળીને મારે શું કરવાનું છે, અને એ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે મારે કેવી રીતે આગળ વધવું જોઈએ. જ્યારે આવા બધા પ્રશ્નો એના મનમાં આવે ત્યારે કહેવાય એ મનુષ્ય સાચા બૌદ્ધિક સ્તર ઉપર જીવે છે, અથવા તો એનું કહીએ ને કે ભાઈ સાચું એનું મનુષ્ય જીવનનું લેવલ છે ને અહીંયાથી શરૂ થાય છે આપણે, કે અહીંયાથી પોતે સરસ રીતે પોતાનું મનુષ્ય જીવનનો ઉદ્દેશ જાણીને પછી આગળ વધે છે. અને એ જાણીને આવા બધા જે એના મનમાં પ્રશ્નો ઉભા થયા, એ પ્રશ્નોના નિરાકરણ રૂપે પછી આધ્યાત્મિક સ્તર સુધી પહોંચે છે. અને પછી પોતાનું આધ્યાત્મિક જીવન જ્યારે જીવે છે ત્યારે સાચી રીતે પોતાના જીવનનું મૂલ્ય જાણ્યો છે. અને એ મૂલ્ય જાણીને પછી એના એ પંથ ઉપર આગળ વધે છે. તો આપણે કહી શકીએ કે ના ભાઈ, એને પોતાનું જે મનુષ્ય જીવન મળેલું છે એનો સારો ઉપયોગ કર્યો. બાકી નહીં તો પછી આવે અને આખી જિંદગી માની લો પોતાના ઇન્દ્રિય સુખ અને શરીર સુખમાં જ કાઢી નાખ્યું, અને એવી રીતે બધા કર્મ ને બધું કર્યું, તો એનું મનુષ્ય જીવન બેકાર ગયું. કાંઈ એનું ઉચ્ચતર લોક તરફ આપણે પોતે આગળ ન વધી શક્યો આપણે, મનુષ્ય જીવન મેળો હોવા છતાં બી. તો આ રીતે આપણે અહીંયા ત્રીજો અધ્યાય કમ્પ્લીટ થાય છે. પાંચા કલ્પતરુ ભયશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનામ પાવનભયો વૈષ્ણવભયો નમઃ નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. તો આના સંદર્ભમાં જો કોઈ આપણને પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ.
हरे कृष्ण निलय प्रभु जी, हरे कृष्ण दक्षा माता जी। हरे कृष्ण प्रभु। हरे कृष्ण चिंतन प्रभु जी। हरे कृष्ण प्रभु जी। चलो, कोई ना कोई